શ્રી સ્વામિનારાયણ એચ યુ વિદ્યાલયની સિદ્ધિ અડાજણ સ્થિત શ્રી સ્વામિનારાયણ એચ યુ વિદ્યાલય એટલે કે જ્ઞાન શિક્ષણ અને સંસ્કારનો સમય હોય. છેલ્લા 25 વર્ષથી અવિરતપણે શિક્ષણ દ્વારા સમાજ અને રાષ્ટ્રની સેવાના હેતુથી શાળાના ટ્રસ્ટી આચાર્ય સ્ટાફ મિત્રો સમર્પિત રહે છે. ત્યારે શિક્ષણ પ્રતિવર્ષ પ્રતિદિન અવનવા પ્રયોગો પદ્ધતિઓ દ્વારા શિક્ષણને રસપ્રદ બાળકોને રુચિકર બનાવવાના ઇનોવેટિવ પ્રયાસ પણ કરાય છે. 25 વર્ષથી સતત ધોરણ 10માં 100% રિઝલ્ટ આપવામાં શાળા સફળ રહી છે. આચાર્ય શ્રી કેતનકુમાર વ્યાસ, સુપરવાઇઝર શ્રીમતી વર્ષાબેન, સમસ્ત શિક્ષણગણના પરિશ્રમ અને પ્રોત્સાહન આ વર્ષે પણ ધોરણ 10નું 100% પરિણામ આવ્યું છે. કુલ ધોરણ 10ના 82 વિદ્યાર્થીઓમાંથી 6 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં, 23 જેટલા વિદ્યાર્થીઓ 42 ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે. શાળાના સંસ્થાપક શાસ્ત્રી સ્વામી શ્રી હરિવલ્લભદાસજીએ સમસ્ત વિદ્યાર્થીગણ, શિક્ષકગણ, વાલીઓને શુભેચ્છા તથા સુભાષિત પણ આપ્યા છે. સંચાલક શ્રી દિનેશભાઈ ગુંડલિયા, હિંમતભાઈ ગુંડલિયાએ તમામ વિદ્યાર્થીઓને, સ્ટાફ મિત્રો અને વાલી મિત્રોને પણ યોગ્ય સંકલનથી સારામાં સારું પરિણામ મેળવી શકાયું જે બદલ પણ સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. મારું નામ ડોબરિયા તૃષા પરેશભાઈ છે. હું ધોરણ 10માં શ્રી સ્વામિનારાયણ એચવી વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે ધોરણ 10નું રિઝલ્ટ આવ્યું અને મને મારા રિઝલ્ટથી ખૂબ જ સંતોષ છે. મારો A1 ગ્રેડ આવ્યો છે, 93.16%. મારે સાયન્સમાં સૌથી હાઇએસ્ટ માર્ક છે 97, મેથ્સમાં 94, ઇંગ્લિશ SSમાં 95, ગુજરાતીમાં 89 અને સંસ્કૃતમાં 90. મારા સ્કૂલના ટીચર્સ અને મારા પેરેન્ટ્સને. કેટલા કલાક ઘરે વાંચન કરતા હતા, કેટલા કલાક ત્યાં સ્કૂલમાં ભણતા હતા, કેવો પ્રકારનો આપણો આખા વર્ષ દરમિયાન શિડ્યુલ હતો તે વિશે કહો. સ્કૂલમાં તો 5 કલાકનું સ્ટડી હતું, પછી ઘરે જઈને 3 કલાક ડેઈલી રીડિંગ અને ડેઈલી 3 કલાક રીડિંગ કરવાનું જ. અભ્યાસમાં અહીંયા શિક્ષકોએ તમને કયા પ્રકારની મદદરૂપ કરી, તમને કેવી રીતે મદદરૂપ તેઓ થયા તે વિશે પણ કહો. બધા જ ટીચરોએ અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે. એની ટાઈમ કોઈ પણ ક્વેશ્ચન હોય આપણે પૂછી શકીએ છીએ કોઈ પણ જાતના ડર વગર, અને તેઓ એનું સોલ્યુશન આપે છે. અભ્યાસ સિવાય આપને કઈ ઇતર પ્રવૃત્તિઓ બીજી ગમે છે? અભ્યાસ સિવાય તો અહીંયા ઘણી બધી એક્ટિવિટીઝ કરવામાં આવે છે, જેમ કે સ્કિલ લેબ ખોલવામાં આવ્યો છે, પછી ઘણી સ્પોર્ટ એક્ટિવિટીઝ છે. બધી એક્ટિવિટી મને ગમે છે. આપના જેવા જે બીજા વિદ્યાર્થીઓ છે એને આપ શું સંદેશ પાઠવો? એક તો સંદેશ એ છે કે પ્રેશરમાં નહીં રહેવાનું અને ડેઈલીનું કામ ડેઈલી કરો, તેથી લાસ્ટ ટાઈમ પર બોજ ન રહે આપણને. મારું નામ સુતરિયા ભક્તિ હિતેશભાઈ છે. હું સ્ટાન્ડર્ડ 10માં શ્રી સ્વામિનારાયણ એચ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને મારું આ વખતનું રિઝલ્ટ બોર્ડનું આવ્યું છે અને એમાં મારે 91% આવ્યા છે A1 ગ્રેડ, અને એનાથી હું ખૂબ જ સંતુષ્ટ છું અને હેપી પણ છું. અને આ સ્કૂલનો ઘણો ફાળો રહ્યો છે મને આગળ વધારવામાં, તેમજ મારા પેરેન્ટ્સનો પણ ખૂબ જ સપોર્ટ રહ્યો છે. આ બધી જ અધર એક્ટિવિટીઝ પણ અહીંયા કરાવે છે જેથી કરીને માઇન્ડ ફ્રેશ થાય છે. તેના માટે ખૂબ જ શુક્રિયા છું હું આ સ્કૂલને. આટલું રિઝલ્ટ આપે જે મેળવ્યું છે, આપણે એક્સપેક્ટ કરેલું હતું કે એનાથી વધારે આપવા એક્સપેક્ટ કરતા હતા? ના, એટલે મહેનત કરી હોય તેટલું જ આવવાનું હોય, એક્સપેક્ટ તો એટલું જ કર્યું હતું અને બસ મહેનત કરીએ તો જ બધું થાય એમ છે. આપ કેટલા વર્ષોથી આ શાળામાં ભણી રહ્યા છો? હું સ્ટાર્ટિંગથી જ અહીંયા છું અને 10th સુધી, સિનિયર KG, જુનિયર KG. આપ નર્સરીથી આપ અહીંયા ધોરણ 10 સુધી ભણ્યા છો, સ્વામિનારાયણ એચવી વિદ્યાલયનું આપને એટમોસ્ફિયર કેવું લાગ્યું? અહીંયાના ટીચરો તમને કેવી રીતે ભણાવે છે, તેઓ તમને તમારી જે કમ્પ્લેઇન હોય, તમારી જે ફરિયાદ હોય એને કેવી રીતે જુએ છે તે વિશે પણ કહો. એટમોસ્ફિયર બહુ જ પીસફુલી છે અને સ્ટડી રિલેટેડ છે અને બધા જ ટીચર્સ છે, સર છે, બધા બહુ સારા છે. નેચર બહુ સારું છે બધાનું, એવું નથી કે નહીં આવડે તો પછી ખીજાય છે કે તમને નથી આવડતું એટલે તમે વીક સ્ટુડન્ટ છો. બધું સમજાવે છે અને આગળ વધારવામાં તેમનો ઘણો મોટો ફાળો છે. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ એચવી વિદ્યાલય, અડાજણ, સુરત. હું દિનેશભાઈ ગોંડલિયા, સંચાલક શ્રી. સર, સ્વામિનારાયણ એચવી વિદ્યાલયનું ગુજરાત બોર્ડનું શું રિઝલ્ટ આવ્યું છે 10માનું તે વિશે કહો. સ્વામિનારાયણ એચવી વિદ્યાલયનું ખૂબ સારું પરિણામ રહ્યું, એમાં ખાસ કરીને દરેક બાળકોએ આ કોવિડ ટાઈમની જે કંઈ 2 વર્ષની અસર હતી એને પણ ધ્યાનમાં રાખી અને ખૂબ સારી મહેનત બાળકોએ કરી અને બાળકોના મા બાપે પણ સાથે સાથે ઘરેથી એવું જ રિવિઝન અને એમને હૂંફ આપી, એને કારણે સ્વામિનારાયણ એચવી વિદ્યાલયનું ખૂબ સરસ પરિણામ રહ્યું છે. અને છેલ્લા ઘણા વર્ષોથી બાળકો ખૂબ સારા પરિણામો લાવી રહ્યા છે, એમાંના ભાગરૂપે આ વર્ષે પણ ખૂબ સારું પરિણામ, 100% પરિણામ આપ્યું છે બાળકોએ. સ્વામિનારાયણ એચવી
વિદ્યાલયની શિક્ષણ ક્ષેત્રે તમારા ટીચર્સ એવી કઈ છોકરાઓ પર અપનાવે છે ટેકનિક કે જેનાથી આટલું સારું રિઝલ્ટ આપ મેળવી શકીએ? ખાસ કરીને બાળકોને નાના નાના જે કંઈ પ્રશ્નો હોય એમાં પણ એ બાળકોને સાથે મળી અને હું ફાપી અને એમને એક લાઈક એક પેરેન્ટ્સ તરીકે એમને સહયોગ કરે છે અને એમના નાના નાના ડાઉટ પણ સાથે બેસી અને ક્લિયર કરાવે છે સ્કૂલ ટાઈમે પણ અને સ્કૂલ પછી પણ, જેથી કરીને બાળકોને ખૂબ સારું પરિણામ રહે. બીજું કે પરીક્ષાઓ પૂરી થયા કે સ્ટડી પૂરી થયા પછી પણ એ લોકોને પેપર પદ્ધતિઓમાં પણ ના અલગ અલગ પ્રીબોર્ડની પરીક્ષાઓ કરી અને બાળકોને ખૂબ સારા રીતે આગળ વધારે છે. આપણે સર વિદ્યાર્થીઓને એજ્યુકેશન સિવાય કઈ ઇતર પ્રવૃત્તિઓ બીજી વિશેષ કરાવતા હોય છે જેનાથી લોકોને રિફ્રેશમેન્ટ પણ થોડું મળી રહે? ખાસ કરીને બાળકોને અમારે ત્યાં અલગ અલગ લગભગ 25-30 જેટલી એક્ટિવિટીઝો છે, એમાંથી બાળક પોતે પસંદ કરી અને એ એક્ટિવિટીઝમાં જતું હોય છે. અને એની સાથે સાથે અમારે ત્યાં એક ખાસ કરીને એક મોરલ ટીચિંગ કે જેની અંદર બાળકોને એક મનથી પણ એક શાંતિ અને પોતે ખૂબ એક સારો વિદ્યાર્થી અને મા બાપનો સારું સંતાન બને એના માટેનું એક મોરલ ટીચિંગનો પીરિયડ છે. અને સાથે સાથે સ્કિલ લેબની અંદર જે નવી શિક્ષણ નીતિ જે છે એને અનુરૂપ બાળકોને સ્કિલ લેબની અંદર લઈ જઈ અને પોતાનો ઇન્ટરેસ્ટ કઈ રીતે પોતે એમાં ખીલવી શકે એના માટેની પૂરેપૂરી એમને તક મળે છે અને પોતાની જે કંઈ રસ છે એને રસને પણ ઓળખી શકે છે. બ્યુરો રિપોર્ટ, ચેનલ આઈ વિટનેસ.